કે કંઈક તો હશે ને મારામાં જો અહીં આવેલો છું, કંઈક તો હશે ને મારામાં જો અહીં આવેલો છું. બાકી તમારી જેમ ત્યાં બેસીને ઘણું બધું સાંભળેલો છું, ગાય બનીને ઘણું બધું વાગોળેલો છું, રસ્તા ઉપર ધૂળ બનીને આળોટેલો છું, એક કાંટો બનીને બધાને પગમાં વાગેલો છું, અંતે એક ફૂલ બનીને ઘણાને સુગંધ પણ આપેલો છું, કંઈક તો હશે ને મારામાં જો અહીં આવેલો છું. તો હવે એક મયંકભાઈ માટે તમે જે લખ્યું છે એની ઉપર કે લાખ કોશિશો પર ભી ઉસે મોહબ્બત નહીં સિખા પાયે ના, તિલિયાં સારી જલા દી માચિસ કી પર આગ નહીં લગા પાયે ના. તો હવે એક નાનકડી થોડી મોટિવેશનલ દેવાય તો નહીં પણ જ્યાં સુધી શું કામ, કેમ કે ઇન્ટરનલ મોટિવેશનલ ન હોય તો બીજું કાંઈ કામનું નથી. તો એક નાનકડી એવી રચના, કોણે કહ્યું કમજોર છે તું, કોણે કહ્યું કમજોર છે તું, સરખું જો અરીસામાં અંદરથી ભરેલો એક વાદળ ઘનઘોર છે તું, પહેલા વરસાદમાં ખુલ્લા મનથી નાચી શકે એ મોર છે તું, બધા સંબંધ સાચવી શકે છે પાતળો હોવા છતાં, પાતળો પણ મજબૂત દોર છે તું, છે જો પાણી તારામાં તો વરસાવી દે, અને જો આગ હોય તો બધાને સળગાવી દે, પણ આ બધું કરવામાં ધ્યાન પોતાનું પણ રાખજે, મા બાપની લાગણીઓથી ઉગાડેલો છોડ છે તું. હવે સમજાણો તને કોણ છે તું, અને આગળની લાઈન થોડાક રિસેન્ટ ટોપિક ઉપર છે જે થોડુંક જ પાસ થઈ ગયું છે, કે હથોડો ના હોવા છતાં વીજળીની તાકાત છે તારામાં, એટલે જ કહું છું કે થોર છે તું, અંદરથી ભરેલો એક વાદળ ઘનઘોર છે તું, કોણે કહ્યું કમજોર છે તું. થેન્ક યુ મને સાંભળવા.